નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં. હું છું આપનો દોસ્ત કમલેશ મોદી મોરબીથી. દોસ્ત આપણે જે સુરતની અંદર જેનું લોચામાં બહુ સારું અને એવું જબરજસ્ત નામ છે ને મને ઘણા બધાને મેં પૂછ્યું અને ત્યારે મને એવું કીધું કે જે જલારામ લોચાવાળાનું કામકાજ, જે જમવાનો નાસ્તો બહુ સરસ મળી રહ્યો છે. તો એ લોકો લોચામાં એવું તો શું છે કે આટલા બધા વખાણ થાય છે અને કતારગામની અંદર છે ગજેરા સર્કલ, અને એ લોકો સવારે ખુલતા હોય છે. તો આપણે હવે ટેસ્ટ કરવા જઈશું કે એ લોકો લોચો બનાવે છે. સુરત હોય તો લોચો તો હોય જ ને, લોચા જ થવાના છે. કારણ કે લોચા, આલુ પૂરી, ખમણ, આ સુરતનું ટ્રેડિશનલ ફૂડ કહેવામાં આવે છે. અને આ જે સુરતની અંદર તમને જે ખાવાનું મળે ને જે મોજ આવે એની તો વાત જ ના કરી શકો. તો ચાલો આજે તમારે પણ મોજ કરવી છે ને, તો આજે તમને લઈ જઈ રહ્યા છે સુરત. તો સુરતની અંદર જે જલારામ લોચો વખણાય છે તો આપણે ટેસ્ટ કરવા જઈશું અને રેટિંગ પણ આપશું કે કેવું છે અને કેટલામાં મળે છે એ પણ આજે તમને વિડીયોમાં જ કહીશું. ચાલો. ગજેરા સર્કલ પાસે આપણે જે આવી ગયા છે જે જય જલારામ લોચો, અને જય જલારામ લોચાની અંદર જે આપણે લોચો ખાવા માટે પહોંચી ગયા છે. અને સુરતની અંદર સૌથી પ્રખ્યાત એવા જલારામ લોચાવાળાના ત્યાં આગળ આપણે લોચો ખાવા માટે પહોંચી ગયા છે. તો ચાલો આજે આપણે જલારામની અંદર ત્યાં આગળ શ્રી જય જલારામ અને લોચો કેવી રીતે મળે છે અને કેટલા રૂપિયામાં મળે છે તો આજે તમને બતાવી દઈએ કે જે સાદો લોચો 140 રૂપિયા કિલો, પછી અલગ અલગ પ્રકારના બધા હોય છે. એક પ્લેટના 25 રૂપિયા છે, બટરની અંદર 30 રૂપિયા છે. આવી રીતના અલગ અલગ મળતા હોય છે લોચો. અને એક ગરમા ગરમ એ લોકોને ખવડાવતા હોય છે બધા જ. અને અહીંયા બટર સાથે જે કોમ્બિનેશન છે ને એની તો વાત જ ના કરી શકું. જ્યારે પણ તમે આવો ને બટર સાથે, મને વધારે બટર જોડે એનું કોમ્બિનેશન બહુ સારું લાગતું હોય છે. અને આ અત્યારે નાખી રહ્યા છે તમે જુઓ, એની સામે એની માથે જે બટર નાખવામાં આવે છે અને લીલી ચટણી અને ઉપર જે સેવ, અને આ તમે જુઓ ખાલી ઓલા બકડિયાની અંદર જે આપણે તગારું કહેવામાં આવે છે એની અંદર નાખવામાં આવે છે જેથી કરીને ગરમા ગરમ લોચો રહી શકે અને બધાએ ત્યાંના જે લોકલ લોકો હોય અને લોચો ગરમા ગરમ ખાવા મળી જાય ને મોજ આવી જાય, એટલા માટે ગરમા ગરમ લોકો લોચો ખવડાવે છે. અને આપણે જે વાટીદારના ખમણ પણ લીધા છે તો એનો પણ ટેસ્ટ કરશું અને આજે તમને રિવ્યૂ કરાવશું કે આજે કેટલા રૂપિયામાં પ્લેટ મળી રહી છે, કેટલામાં નહીં અને કેવો ટેસ્ટ છે. તો ચાલો આજે આપણે હવે ટેસ્ટિંગ કરીશું અને પહેલા રિવ્યૂ લઈશું. હવે દોસ્તો, આપણે જે ટેસ્ટ કરતા પહેલા અહીંયા જે સુરતના લોકો છે, સુરતના મુખ્ય જ આપણે લોચાના જે હિસ્ટ્રી જાણીશું. ને આ તમારું કાકા નામ કયો પહેલા? મારું વિરેનભાઈ નામ છે. વિરેનભાઈ. તમારું ભાઈ નામ? સન્મુખભાઈ. વાહ, ખૂબ સરસ નામ છે. કાકા, તમારે લોચા વિશે તમારું શું કહેવું છે? કારણ કે લોચો આ જે વસ્તુ ખાવી માટે સુરત જ આવવું પડે ખાસ, એ સ્પેશિયાલિટી છે. તો લોચા વિશે શું કહેવું? સુરતનો હાટ છે લોચો, જે છે ને સુરતનો હાટ છે. શું વાત છે! વાહ વાહ, લોચો ખાધા વગર સુરતનો દિવસ જ ના હોય. શું વાત છે! અને ખરેખર એમનો લોચો બહુ જ સારો છે, સારો ટેસ્ટ અને એકદમ વ્યવસ્થિત, ભાવ બી રિઝનેબલ છે અને ક્વોલિટી બી સારી આપે. બરોબર. લોચા તો સુરતમાં ઘણી જગ્યાએ ઠેર ઠેર મળતા હશે, પણ આ જગ્યાએ તમને વધારે શું ગમે છે? આની અંદર આ લોકોનું જે છે ને સર્વિસ સારી છે, બીજું ક્વોલિટી બી સારી છે અને ટેસ્ટ બી સારો છે. એવું છે, બહુ સારો છે. તમારું શું કેવું છે સન્મુખભાઈ? બોલો. એકચ્યુઅલી હું વરાછા એરિયામાં રહું છું. અહીંયાથી 15 કિલોમીટર દૂર છે. 15 કિલોમીટર દૂરથી સ્પેશિયલ આ લોચો ખાવા માટે? અહીંયા સાઈડ હોય, અહીંયા સાઈડ જ હું લોચો ખાઉં છું. મોસ્ટ ઓફ ત્યાં નથી ખાતો. વાહ, ક્વોલિટી બહુ સરસ. એવું છે. અને આ કેટલા વર્ષથી તમે લોચો ખાઓ છો? હું માનું 2 વર્ષ જેવું. 2 વર્ષ થઈ ગયા. હા, અને અમારા સર છે એ અમદાવાદ એકચ્યુઅલી રહેશે. ઓફિસ અમદાવાદથી આવું ને ત્યારે પહેલા લોચો કોઈ બી પહેલા લોચો ઓફિસનું કામ હોય, ઓફિસનું કામ પછી પહેલા અહીંયાની લોચો પહેલા પેટ પૂજા પછી જ બધું કામ કરવાની. વાહ વાહ, ખૂબ સરસ. તમે અમદાવાદ ના જાઓ? અમદાવાદનો જ્યારે પણ સુરત આવવાનો મોકો મળે તો પહેલા તો લોચો ખાવાનો જ. વાહ. તો તમારું જે લોચા જો બીજે સુરતની અંદર આપણે આ લોકોને જે લોચામાં તમને શું વધારે ગમે છે? અહીંયાનો મતલબ જે ટેસ્ટ આવે છે ને, ઓકે, કંચી જેવો ટેસ્ટ, હા એ બહુ સરસ છે. એવું છે એમ ને. હવે આટલા બધા વખાણ થઈ રહ્યા છે, કદાચ 10માંથી કદાચ આપવામાં તો તમે કેટલા આપશો અહીંયા જલારામ લોચાવાળા? 10માંથી 10. તમે? 10માંથી 10. વાહ, તો આજે તો પાર્ટી થઈ જવાની છે. સારું દોસ્તો, થેન્ક યુ સો મચ કાકા કે સરસ મજાનો રિવ્યુ આવ્યો. હવે આપણે પણ ટેસ્ટ કરશું કે હવે આપણે પણ આવી ગયા છે. આપણે 2 વસ્તુ મંગાવી છે. એક જે લોચો કહેવામાં આવે છે, સુરતી લોચો. સુરતી લોચો એટલા માટે હોય છે કે જે આ એક ભૂલના કારણે લોચાની શરૂઆત થઈ હતી. એક વખત મને એવું સાંભળવામાં આવ્યું છે કે ખમણ પહેલાં સુરતી ખમણ જ વખણાતા હોય. તો એકવાર એક કસ્ટમરને બહુ વધારે ઉતાવળ હતી, અને જ્યારે ઉતાવળ હતી ત્યારે પછી ઓલો કસ્ટમર કહે કે મને આપી દો. તો જે કારીગર હતી પાણી વધારે પડી ગયું. આ પાણી વધારે પડી ગયું તો ત્યાં એ હિન્દી ભાષી હતા, તો એને એવું કીધું કે સર લોચા હો ગયા. તો ઓલો કે જે હોય આવે છે ને, આને બહુ ઉતાવળ થાય છે. તો પછી એ લોકોએ તેલ નાખીને અને ત્યારે એને આપી દીધું ને પાણીવાળું હતું.
એટલે ઓલા ભાઈને મજા આવી ગઈ. તો આ ભાઈને નવું થયું કે આનું ગજબ કહેવાય કે આ લોચો આવી રીતના તૈયાર થઈ ગયો. તો પછી લોકોને ટેસ્ટ વધ્યો. પછી એમાં ડિફરન્ટ વસ્તુ કરતા ગયા. પછી એમાં બટર નાખતા ગયા, ચીઝ નાખતા ગયા, માયોનીઝ નાખતા ગયા અને સેજવાન નાખતા ગયા. પછી અલગ અલગ પ્રકારના જે લોચાની શરૂઆત થઈ હતી. આવી રીતના છે લોચાની હિસ્ટ્રી. અને આ લોચાની શરૂઆત અને જ્યારે તમને ઓરિજિનલ ટેસ્ટ જે સુરતી કહેવામાં આવે છે કે તો સુરતની અંદર બધે ઠેકાણે અલગ અલગ ઠેકાણે મળતા હોય છે. પણ મને વધારે મેં 2-4 જણાને પૂછ્યું કે સારામાં સારો લોચો અત્યારે ક્યાં મળે, તો કતારગામની અંદર જલારામ લોચો બહુ અત્યારે વખણાય છે. તો વધારે હું ટેસ્ટ કરીશ કે હવે આટલા બધા વખાણ થયા છે. આપણે મંગાવ્યો છે બટર લોચો. અને બટર લોચાનું જે કોમ્બિનેશન હોય છે ને જે ખમણ સાથે એ બહુ જ અદ્ભુત હોય છે. આપણે એકવાર ટેસ્ટ કર્યો હતો પણ હું અહીંયા પહેલી વાર આવ્યો છું તો ટેસ્ટ કરીશ કે કેવો ટેસ્ટ છે. વાહ, જે આપણે જે ખમણ આવે છે એ થોડાક એમાં ઢીલા હોય છે. એની ઉપર સેવ નાખવામાં આવે છે અને આની અંદર બટર નાખ્યું છે. અને જે લીલી ચટણી, જે આ લીલી ચટણી, સુરતની અંદર છે ને લીલી ચટણી અને ડુંગળી એના વગર નાસ્તો અધૂરો છે. જ્યાં તમે જાશો ત્યાં તમને આ વસ્તુ કોમ્બિનેશન મળી જ જશે. અને આ લોચાના એક સારી બાબત એ છે કે ગરમ ગરમ લોચો ખવડાવી રહ્યા છે. એ લોકો ઉપર રાખતા હોય છે અને ગરમા ગરમ લોકોને ખવડાવે છે. એટલે કદાચ એના માટે લોકો ખાસ આ બાબતે ખાસ આવતા હશે. અને આ છે વઘારેલા ખમણ. દેખાય છે વાટીદાર જેવા પણ વઘાર કરીને બનાવ્યા છે. વાટીદાળ જ છે પણ એની અંદર જે રાઈથી વઘારીને બહુ સરસ રીતના વઘાર્યા છે. અને અહીંયા જે ચટણી, જે લીલી ચટણી, જે કોથમરી અને બીજી બધી ઘણી બધી વસ્તુ એડ કરીને આપણે અંદર ગાંઠિયાનો ભૂકો પણ નાખવામાં આવતો હોય છે. અને બીજી અલગ ઘણી પ્રકારની અંદર વસ્તુ નાખવામાં આવતી હોય છે જેનાથી જેનો ટેસ્ટ આવે છે ખાટો મીઠો જે બહુ મસ્ત ટેસ્ટ આવે છે. આ જગ્યાએ તો આવું કહે છે પણ સૌથી બેસ્ટ છે મને ગરમા ગરમ લોચો. લોચા તો ખાવા આવી જ જાય છો. સુરતના જ્યારે પણ તમે કદાચ આવો તો જલારામ લોચો અવશ્ય એકવાર તો ટેસ્ટ કરવા માટે પહોંચી જ જાજો. અને મારી વાલી વાલી છાશ અને બારે માંસ. છાશ વગર તો આપણો નાસ્તો અધૂરો છે. સુરતમાં છાશ ઓછી પીતા હોય છે, વધારે અહીંયા સોસીઓ બહુ પીતા હોય છે. કે આપણા દેશનું ઠંડુ પીણું કહેવામાં આવે છે. સુરતની અંદર બહુ સૌથી વધારે સોસીઓ બહુ પીતા હોય છે. અને આ જગ્યાએ મને છાશ મળી ગઈ હતી તો હું છાશનો લાવો તો લીધા વગર રહી જ ન શકું. તો તમે જોઈ શકો છો કે આપણે આખી ડીશ પૂરી કરી દીધી છે. જુઓ ખરી, મને છે ને વધારે મજા આવી ગઈ અહીંયા. લોચામાં બહુ મજા આવી, એવા લોચા કર્યા, પાવર આવી ગયો છે. હવે સાથે આપણે ઓનર સાથે પણ વાત કરીએ કે આ કેટલા વર્ષથી ચાલુ છે ને કેટલા વાગે. મુકેશભાઈ, તમારો લોચો ખાવાની મને બહુ મજા આવી. આખી ડીશ મેં પૂરી કરી દીધી. અચ્છા, અને ટાઈમિંગ શું છે આપણે અહીંયા તમારા? સવારે 6 વાગે ચાલુ કરીએ, રાત્રે 8. બપોર બંધ નહીં કરો? અને આ લોચો આપણે જે આવી રીતના ગરમ કરીને જ લોકોને આપતા હોય છે ને? ગરમ જ બનાવીને ડાયરેક્ટ. કારણ કે અમને ગરમા ગરમ લોચો ખાવાની એટલી મજા આવી ગઈ કે લોચા તમે ખાધા પણ આ જગ્યાએ તમારો લોચો અને જે ચટણી એ તો બહુ જ મજા આવી ગઈ. અને આ કેટલા વર્ષથી આપણું આ ચાલુ છે? 20 વર્ષ થઈ ગયા. વાહ. અને આ શરૂઆત આપણે તમે કેટલા પૈસાથી આ સ્ટાર્ટ કર્યું ત્યારે? પહેલા કેટલામાં? પહેલા 5 રૂપિયાની પ્લેટ આપતા હતા લોચા. અને ત્યારે આપણે કઈ કઈ વસ્તુ વેચતા હતા? ખાલી લોચો એક જ વેચતા હતા. ત્યારે બટરમાં કે ઓઇલમાં કે કેવી રીતના? ઓઇલમાં. બટરમાં 5 રૂપિયા ઓઇલમાં વેચતા હતા. ઓકે. બટરમાં 10 રૂપિયા. આમાં થોડુંક આ ગરમ ગરમ બને ને થોડું આનો ખીરું ખમણ કરતાં અલગ હોય. બરોબર. અને આ થોડું નરમ હોય. આ નરમ હોય. ખૂબ જ મજા આવી ગઈ. સારું દોસ્તો, જ્યારે પણ તમે જ્યારે અહીંયા સુરતની અંદર કદાચ આવવાનું થાય અને જ્યારે કતારગામની આજુબાજુ તમે નીકળો ત્યારે જલારામ ગજેરા સર્કલ પાસે જે શ્રી જલારામ લોચો ખાવાનું તો ભૂલતા નહીં. સારું દોસ્તો, મને તો બહુ મજા આવી ગઈ. મળશું પાછા કંઈક આવા જ નવા જ વિડીયો લઈને આવશું, કંઈક નવી જ મોજ કરશું. ત્યાં લગી આપણી આ કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને જ્યારે પણ તમે કતારગામ બાજુ જે સુરતની અંદર ગજેરા સર્કલ કહેવામાં આવે છે અને ગજેરા સર્કલ પાસે ડાબી સાઈડની અંદર જ છે અને એ જગ્યાએ તમે લોચો ખાવા આવવાનું તો ભૂલતા જ નહીં. મળશું પાછા કંઈક નવા જ વિડીયો લઈને આવશું, કંઈક નવી જ મોજ કરશું. ત્યાં લગીને આપણી આ કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી, જય મોગલેન્ડ.
જય હિન્દ. ગણેશની અંદર જે આલુપુરી ખાવા માટે અને સુરત હોય ને, સુરતની અંદર આલુપુરી બહુ પ્રખ્યાત છે. તો સ્પેશિયલ આલુપુરીની અંદર એવું હોય છે કે ઉપર આજે ચીઝ નાખવામાં આવે છે. આની કિંમત છે 30 રૂપિયા અને નાની ડીશ છે. અને હોય છે કે હું તમને આજે વિડીયોમાં જ વિઝ્યુઅલ બતાવી દઈએ અમે તમને. જો એક આવી રીતના પૂરી છે, એની અંદર જે ડુંગળી નાખેલી છે, ચીઝ નાખેલું છે અને ઝીણી સેવ અને જે આ મેંદાના લોટની પૂરી હોય છે એને એ પલાળેલી હોય છે અને એની ઉપર રગડો, બીજું જે કોકમની ચટણી, બીજા સિક્રેટ એમના પોતાના મસાલા અને આવી રીતના એને ખાવાની.